Now we will be start with new lecture series of the subject Thermal Engineering 2. Thermal Engineering 2 ની અંદર આજે આપણે જોઈશું ડિફરન્ટ બિટવીન SI એન્જિન અને CI એન્જિન. SI એન્જિન અને CI એન્જિન વચ્ચેનો તફાવત. વોટ ઇઝ ધ SI એન્જિન? એટલે કે SI એન્જિન એટલે શું? તો SI એન્જિનનું ફૂલ ફોર્મ થાય છે સ્પાર્ક ઇગ્નિશન એન્જિન, અને જ્યારે CI એન્જિનનું ફૂલ ફોર્મ થાય છે કોમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન. તો આ બંને એના ફૂલ ફોર્મ થયા, સ્પાર્ક ઇગ્નિશન એન્જિન અને કોમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન. હવે સ્પાર્ક ઇગ્નિશન એન્જિન અને કોમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન વચ્ચે ડિફરન્ટ શું છે તે વન બાય વન આપણે જોઈએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. આ એન્જિનમાં સ્પાર્ક પ્લગની મદદથી ફ્યુલને ઇગ્નિશન કરવામાં આવે છે. એટલે કે આપણું આ જે SI એન્જિન હોય છે એ SI એન્જિનની અંદર સ્પાર્ક પ્લગ યુઝ કરવામાં આવે છે અને જેના દ્વારા આપણે ફ્યુલનું દહન કરીએ છીએ. જ્યારે કોમ્પ્રેશન એન્જિનમાં આ એન્જિનમાં કોમ્પ્રેશન પ્રોસેસ દ્વારા ઇગ્નિશન કરવામાં આવે છે. એટલે કે કોમ્પ્રેશન પ્રોસેસ દ્વારા આ CI એન્જિનની અંદર કોમ્પ્રેશન પ્રોસેસથી આપણે બળતણનું દહન કરીએ છીએ. કોમ્પ્રેશનનો ગુણોત્તર 4 થી 12 જેટલો રાખવામાં આવે છે SI એન્જિનની અંદર, જ્યારે કોમ્પ્રેશનનો ગુણોત્તર 4 થી 12 જેટલો રાખવામાં આવે છે, અને CI એન્જિનની અંદર કોમ્પ્રેશનનો ગુણોત્તર 14 થી 26 જેટલો રાખવામાં આવે છે. તો આ થઈ ગયા એના બંને રેશિયો કે SI એન્જિન અને CI એન્જિન વચ્ચે જ્યારે કોમ્પ્રેશનનો રેશિયો માપવામાં આવે છે ત્યારે તે કેટલા સુધીનો હોય છે. તો SI એન્જિનમાં 4 થી 12 જેટલો અને CI એન્જિનમાં 14 થી 26 જેટલો હોય છે. એન્જિન પ્રમાણમાં હલકું હોય છે જ્યારે CI એન્જિન પ્રમાણમાં ભારે હોય છે. મિત્રો, અહીંયા એક પ્રશ્ન એવો ઊભો થાય કે એન્જિન પ્રમાણમાં હલકું હોય છે તો કઈ રીતે SI એન્જિન હલકું હોય છે અને કઈ રીતે CI એન્જિન હલકું હોય છે? તો SI એન્જિન તમે મિત્રો જોયું હશે કે આપણા બાઇકની અંદર જે એન્જિન હોય છે એ બાઇકની અંદર જે આપણું એન્જિન હોય છે તે કેવું હોય છે? SI એન્જિન હોય છે. એ પ્રમાણમાં કેવું હોય છે? હલકું હોય છે, કે જેથી એમાં ટ્રાન્સપોર્ટેશનની અંદર કોઈ લોડ પડતો નથી. જ્યારે CI એન્જિન હોય એ મોટી ટ્રક કે એવા મોટા સાધનોમાં વપરાય છે કે જેમાંથી એનું જે એન્જિન હોય છે એ થોડું ભારે હોય છે, કારણ કે તેમાં વધારે લોડ ઉચકવાનો હોય છે અને ટ્રાન્સપોર્ટેશન પણ થોડુંક લોંગ હોય છે. માટે SI એન્જિન CI એન્જિનમાં એનું જે એન્જિન હોય એ એન્જિન કેવું હોય છે? ભારે હોય છે. જ્યારે આપણું જે બાઇકમાં એન્જિન વપરાય છે તે SI એન્જિન હોય છે, માટે તે પ્રમાણમાં હલકું હોય છે. નેક્સ્ટ જોઈએ, સ્પાર્ક પ્લગમાં ઉચ્ચ વોલ્ટેજ માટે બેટરી અથવા મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમ વપરાય છે. આપણે જે સ્પાર્ક પ્લગ યુઝ કરીએ છીએ SI એન્જિનની અંદર એનું જે વોલ્ટેજ આપવાનું હોય છે જ્યારે, તો એ વોલ્ટેજ આપવા માટે બેટરી અથવા મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમ વપરાય છે. અને જ્યારે આપણું જે CI એન્જિન હોય છે એની અંદર બેટરી અથવા મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમની જરૂર પડતી નથી. કેમ? કારણ કે અહીંયા આપણે સ્પાર્ક પ્લગ દ્વારા આપણે જેનું સ્પાર્ક કરીએ છીએ, સ્પાર્ક એટલે ઇગ્નિશન કરવાનું હોય છે, ત્યારે સ્પાર્ક પ્લગનો યુઝ કરીએ છીએ, વીજળી યુઝ કરીએ છીએ. તો એની અંદર આપણે બેટરી અથવા મેગ્નેટો ઇગ્નિશન, આપણા બાઇકની અંદર આપણું જે SI એન્જિન હોય છે તો આપણા બાઇકની અંદર જે બેટરી હોય છે એ બેટરીનો જે એક છેડો હોય એ સ્પાર્ક પ્લગ સાથે કનેક્ટ હોય, કે જેનાથી સ્પાર્ક પ્લગમાં ઉચ્ચ વોલ્ટેજ આપીને આપણે એની જે ઇગ્નિશન સિસ્ટમ છે તો એનું પ્રજ્વલિત કરી શકીએ છીએ. જ્યારે કોમ્પ્રેશનની અંદર એવું હોતું નથી, તે ફક્ત પોતાની કોમ્પ્રેશન પ્રોસેસ દ્વારા તે વર્ક કરતો હોય છે. માટે કોમ્પ્રેશન પ્રોસેસની અંદર બેટરી અથવા મેગ્નેટો ઇગ્નિશન સિસ્ટમ વપરાતી નથી. આ એન્જિન વપરાતા ફ્યુલ વગેરે પ્રમાણમાં મોંઘા હોય છે. એટલે કે જે આપણું SI એન્જિન હોય છે એ SI એન્જિન અંદર જે ફ્યુલ વપરાય છે કેવો હોય છે? મોંઘા હોય છે. દાખલા તરીકે પેટ્રોલ. તમે મિત્રો જાણો છો કે પેટ્રોલનો દિવસે ભાવ વધતો જાય છે, કે જેના દ્વારા એ SI એન્જિનમાં બાઇકમાં આપણે પેટ્રોલ નખાવવું હોય તો બી આપણે અત્યારે મોંઘું પડી જાય છે. માટે આ એન્જિનની અંદર પેટ્રોલ, ઓઇલ કે આલ્કોહોલ વગેરે ફ્યુલ વપરાય છે. જ્યારે CI એન્જિનની અંદર ડીઝલ શ્રેણીના ફ્યુલ વપરાય છે. આ એન્જિનમાં વપરાતા ફ્યુલ પ્રમાણમાં સસ્તા હોય છે. સામાન્ય રીતે આ એન્જિન ઓટો સાયકલ મુજબ કાર્ય કરે છે. સામાન્ય રીતે જે આપણું SI એન્જિન હોય છે એ SI એન્જિન ઓટો સાયકલ મુજબ કાર્ય કરે છે. મિત્રો, અહીંયા ભૂલ ના કરતા, આપણું જે SI એન્જિન હોય છે, જે સ્પાર્ક ઇગ્નિશન આપણું જે SI એન્જિન હોય છે તે SI એન્જિન ઓટો સાયકલ મુજબ કાર્ય કરે છે. જ્યારે આપણું જે CI એન્જિન હોય છે એટલે કે કોમ્પ્રેશન ઇગ્નિશન એન્જિન, તો આપણું આ જે CI એન્જિન હોય છે એ ડીઝલ સાયકલ મુજબ કાર્ય કરે છે. તો
આ બંનેનું ડિફરન્સ હતું કે એસઆઈ એન્જિન ઓટો સાયકલ મુજબ અને સીઆઈ એન્જિન ડીઝલ સાયકલ મુજબ કાર્ય કરે છે. દાખલા તરીકે પેટ્રોલ એન્જિન, બરાબર. આપણું જે પેટ્રોલ એન્જિન છે એ કેવા એન્જિન છે? એસઆઈ એન્જિન. મેં તમને પહેલાં જ કીધું કે પેટ્રોલ એન્જિન એ આપણું એસઆઈ એન્જિન હોય છે, પછી ગેસ એન્જિન બી એસઆઈ એન્જિન છે. પરંતુ આપણે જે ડીઝલ એન્જિન વાપરીએ છીએ ડીઝલ શ્રેણીનું, તે બધા ડીઝલ એન્જિન હોય છે. ડીઝલ શ્રેણી માટે એને ડીઝલ એન્જિન અહીંયા એક્ઝામ્પલ તરીકે આપણે લીધું છે. તો આ હતો આપણો ડિફરન્ટ એસઆઈ એન્જિન અને સીઆઈ એન્જિન વચ્ચેનો ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. એક્ઝામની અંદર 100% પૂછાય, માટે ધ્યાનથી તમે આ વિડીયો વારંવાર જોશો તો તમને આ બંને ડિફરન્ટ આવડી જશે. તો ગુજરાતી ભાષામાં વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ પર આવેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરો. તો ફરી મળીશું નવા લેક્ચર સિરીઝમાં. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.